Hello viewers, myself Vinita Sukharia. In today's video lecture, we are going to understand the common terminologies related to statistical quality control. The first terminology is mean strength, sareras samarthya. Mean strength is denoted by x bar. मीन स्ट्रेंथ ने अपने डेफिनेशन जो है कि बदाज नमूना ना सामर्थ्य ना सरवाड़ा ने नमूना ने कुल संख्या वाले भागता जे सामर्थ्य अपने मरे इस सरेराश सामर्थ्य क्या वाई शे. इन अदर वर्ड्स, इट इज द एवरेज स्ट्रेंथ ऑब्टेन्ड बाय डिवाइडिंग द सम ऑफ स्ट्रेंथ्स ऑफ ऑल द स्पेसिमेन बाय द नंबर ऑफ स्पेसिमेन्स. हवे आ डेफिनेशन छे मीन स्ट्रेंथ नी, सरेराश सामर्थ्य किसने एक्स बार थी डिनोट करवामां आवे छे. डेफिनेशन ने आपणे एक एक्जाम्पल लईने समझीए. ओके, तो एक्जाम्पल लीधो छे के आपणी पासे नंबर ऑफ स्पेसिमेन छे एन. स्पेसिमेन एटले नमूनो, तो नमूना नी कुल संख्या आपणे केटली लीधी छे एन. हवे एनो शुं मीनिंग थाय के आपणे कॉन्क्रीट नी स्ट्रेंथ जे छे शोधवी छे, बराबर. तो ए माटे आपणे शुं करशुं, तो एक कॉन्क्रीट मिक्स रेडी करशुं. ए कॉन्क्रीट मिक्स माथी आपणे स्पेसिमेन तैयार करशुं. तो ऑब्वियसली आपणे एक स्पेसिमेन नथी तैयार करवाना, एक करता वधारे स्पेसिमेन तो आपणे तैयार करशुं ज, एटले नमूनानी संख्या एक करता वधारे हशे. ख्याल आवे छे के मारे कॉन्क्रीट नी स्ट्रेंथ शोधवी छे, तो एना माटे आपणे एक कॉन्क्रीट मिक्स रेडी करीए. अने कॉन्क्रीट मिक्स माथी आपणे नंबर ऑफ स्पेसिमेन एटले के घणा बधा नमूना तैयार करीए, एक करता वधारे नमूनाओ आपणे तैयार करशुं. ए दरेक स्पेसिमेन उपर आपणे टेस्ट करता जशुं तो आपणने दरेक स्पेसिमेन नी स्ट्रेंथ मळती जशे, अने जेनो आपणे एवरेज काढी लईए तो ए मीन स्ट्रेंथ थाय. ओके, तो अहीं आपणे एक एक्जाम्पल लीधुं छे के आपणे एक कॉन्क्रीट मिक्स रेडी कर्युं, ने कॉन्क्रीट मिक्स माथी आपणे केटला स्पेसिमेन केटला नमूनाओ तैयार करीए छे, तो से एन. तो आपणे एक कॉन्क्रीट मिक्स माथी केटला स्पेसिमेन तैयार कर्या छे, तो एन. एटले नमूनाओनी कुल संख्या केटली छे, तो एन, बराबर. हवे आपणे शुं करशुं के जेटला पण आपणे स्पेसिमेन तैयार कर्या छे, दरेक स्पेसिमेन उपर आपणे वन बाय वन टेस्ट करता जशुं, एटले आपणने दरेक स्पेसिमेन नी स्ट्रेंथ मळती जाय. तो जे आपणो पहेलो स्पेसिमेन छे एना उपर टेस्ट करता आपणने स्ट्रेंथ मळे छे से एक्स वन. ए ज रीते जे बीजो स्पेसिमेन छे एना उपर आपणे टेस्ट करावीए, तो बीजा स्पेसिमेन नी स्ट्रेंथ मळे छे एक्स टू. ए ज रीते त्रीजा स्पेसिमेन उपर आपणे टेस्ट करीए, तो त्रीजा स्पेसिमेन नी स्ट्रेंथ आपणने मळे छे एक्स थ्री. ए ज रीते आपणे टेस्ट जे छे आपणा स्पेसिमेन उपर तैयार करता जशुं, અને માની લો કે છે આપણે લાસ્ટ સ્પેસિમેન તૈયાર કર્યો છે એન્થ સ્પેસિમેન, એના ઉપર આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ એન. ઓકે, તો એક જ કોન્ક્રીટ મિક્સમાંથી આપણે એન જેટલા સ્પેસિમેન એન જેટલા નમૂનાઓ તૈયાર કર્યા છે, દરેક સ્પેસિમેન ઉપર આપણે વન બાય વન ટેસ્ટ કરતા જઈએ છીએ અને આપણને સ્ટ્રેન્થ જે છે મળતી જાય છે. તો હવે આપણે મીન સ્ટ્રેન્થ એટલે કે સરેરાશ સામર્થ્ય કઈ રીતે શોધવું, તો આપણે જેટલા પણ સ્પેસિમેન લીધા છે સ્પેસિમેનની જે આપણને સ્ટ્રેન્થ મળી છે એ દરેક સ્ટ્રેન્થનો સરવાળો કરી નેને સેનાથી ભાગવાનું છે, તો નંબર ઓફ સ્પેસિમેનથી, બરાબર. એટલે આપણને શું મળી જાય, મીન સ્ટ્રેન્થ. તો પહેલા સ્પેસિમેન ઉપર ટેસ્ટ કરતા આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ વન, પ્લસ બીજા સ્પેસિમેન ઉપર ટેસ્ટ કરતા આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ ટુ, પ્લસ ત્રીજા સ્પેસિમેન ઉપર ટેસ્ટ કરતા આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ થ્રી, પ્લસ અપ ટુ એન્થ સ્પેસિમેન ઉપર ટેસ્ટ કરતા આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ એન. ઓકે, તો એ શું થઈ જાય કે આપણે જેટલા પણ સ્પેસિમેન તૈયાર કર્યા છે સ્પેસિમેન ઉપર આપણને જે સ્ટ્રેન્થ મળી છે દરેક સ્ટ્રેન્થોનો સરવાળો એક્સ વન પ્લસ એક્સ ટુ પ્લસ એક્સ થ્રી પ્લસ અપ ટુ એક્સ એન.
ડિવાઈડ કરવાનો છે જેને આપણે ભાગવાનું સેનાથી ભાગશું તો નંબર ઓફ સ્પેસીમેન થી એટલે નમૂનાની કુલ સંખ્યા આપણી કેટલી છે તો n બરાબર જેને આપણે શોર્ટ ફોર્મમાં લખવું તો કઈ રીતે લખી શકીએ કે મીન સ્ટ્રેન્થ ઇઝ ડિનોટેડ બાય x બાર ઇઝ ઇક્વલ ટુ x1 plus x2 plus x3 plus up to xn ને આપણે શું લખી શકીએ કે સમેશન x ડિવાઈડેડ બાય ધીસ n જેમાં સમેશન x શું થાય કે આપણે જેટલા પણ સ્પેસીમેન તૈયાર કરી રહ્યા છે એ સ્પેસીમેન માટે આપણને જે સ્ટ્રેન્થ મળી છે એ સ્ટ્રેન્થોનો સરવાળો એટલે સમેશન x ને n એટલે શું કે આપણે કેટલા સ્પેસીમેન તૈયાર કરી રહ્યા છે તો n સ્પેસીમેન તૈયાર કરી રહ્યા છે n નમૂનાઓ આપણે તૈયાર કર્યા હતા જેના માટે આપણને સરેરાશ સ્ટ્રેન્થ x બાર જેટલી મળે ઓકે તો મીન સ્ટ્રેન્થ ની ડેફિનેશન અહીંયા આગળ ક્લિયર થઈ છે શું આવશે મીન સ્ટ્રેન્થ એટલે કે આપણે એક કોન્ક્રીટ મિક્સ રેડી કરી રહ્યું છે એ કોન્ક્રીટ મિક્સ માંથી આપણે એન જેટલા નમૂનાઓ એન જેટલા સ્પેસીમેન જે છે તૈયાર કરી રહ્યા છે દરેક સ્પેસીમેન ઉપર આપણે ટેસ્ટ કરીને સ્ટ્રેન્થ જે છે એ મેળવતા જઈએ છીએ કે તો મીન સ્ટ્રેન્થ એટલે કે સરેરાશ સામર્થ્ય કઈ રીતે મળે તો આપણે જેટલા પણ સ્પેસીમેન તૈયાર કરી રહ્યા છે સ્પેસીમેન ઉપર આપણને જે સ્ટ્રેન્થ મળી છે દરેક સ્ટ્રેન્થોનો સરવાળો એક્સ વન પ્લસ એક્સ ટુ પ્લસ એક્સ થ્રી પ્લસ અપ ટુ એક્સ એન જેને આપણે સરાથી ડિવાઈડ કરવાનું તો નંબર ઓફ સ્પેસીમેન એન થી એટલે આપણને શું મળે તો સરેરાશ સામર્થ્ય એટલે કે મીન સ્ટ્રેન્થ તો ખાસિયત રાખશો મીન સ્ટ્રેન્થને એક્સ બાર થી ડિનોટ કરવામાં આવે છે નાઉ મૂવિંગ ફોરવર્ડ ટુ ધી સેકન્ડ ટર્મિનોલોજી દેટ ઇઝ વેરિયન્સ જેની આપણે ડેફિનેશન જોઈએ તો કોઈ પણ એક નમૂનાનું સામર્થ્ય અને બધા જ નમૂનાઓના સરેરાશ સામર્થ્ય વચ્ચેનો જે તફાવત છે એને વેરિયન્સ કહેવાય છે ડિફરન્સ બિટવીન એની સિંગલ સ્ટ્રેન્થ એન્ડ મીન સ્ટ્રેન્થ ઇઝ વેરિયન્સ હવે આ જે ડેફિનેશન છે વેરિયન્સની એને સમજવા માટે અહીંયા આગળ આપણે એક ટેબલ ડ્રો કરી રહ્યું છે તો એ ટેબલને આપણે સમજીએ થોરલી ઓકે તો સૌથી પાલી કોલમમાં શું બતાવવામાં આવ્યું છે તો એન એન એટલે આપણા નંબર ઓફ સ્પેસીમેન્સ આપણે જાણીએ છીએ તો આપણે કેટલા સ્પેસીમેન તૈયાર કરી રહ્યા છે કેટલા નમૂના તૈયાર કરી રહ્યા છે તો અહીંયા આગળ આ એક્ઝામ્પલમાં આપણે વન ટુ એન્ડ થ્રી ત્રણ નમૂનાઓ તૈયાર કરી રહ્યા છે વી આર હેવિંગ થ્રી સ્પેસીમેન્સ એ ત્રણે ત્રણ સ્પેસીમેન જે આપણે તૈયાર કરી રહ્યા છે ત્રણ જે નમૂનાઓ તૈયાર કરી રહ્યા છે એના ઉપર આપણે ટેસ્ટ કરશું ટેસ્ટ કરીએ તો આપણને શું મળશે એક્સ એટલે સ્ટ્રેન્થ મળશે તો પહેલા સ્પેસીમેન માટે આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ વન બીજા સ્પેસીમેન ઉપર ટેસ્ટ કરીએ છીએ તો આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ ટુ એ જ રીતે ત્રીજા સ્પેસીમેન ઉપર આપણે ટેસ્ટ પરફોર્મ કરીએ છીએ તો આપણને સ્ટ્રેન્થ મળે છે એક્સ થ્રી એના પછી આપણે શું શોધવાનું તો એક્સ બાર એક્સ બાર એટલે શું મીન સ્ટ્રેન્થ એટલે કે સરેરાશ સામર્થ્ય તો આપણે ફર્સ્ટ ટર્મિનોલોજી જોઈ મીન સ્ટ્રેન્થ સરેરાશ સામર્થ્ય આપણને કઈ રીતે મળે તો આપણે જેટલા પણ સ્પેસીમેન તૈયાર કરી રહ્યા છીએ સ્પેસીમેન ઉપર આપણને જે સ્ટ્રેન્થ મળી છે દરેક સ્ટ્રેન્થોનો સરવાળો જેને આપણે ડિવાઈડ કરવાનું છે નંબર ઓફ સ્પેસીમેનથી બરાબર તો મીન સ્ટ્રેન્થ એક્સ બાર આપણને કઈ રીતે મળશે તો પહેલા સ્પેસીમેન ઉપર મને સ્ટ્રેન્થ મળે છે એક્સ વન પ્લસ બીજા સ્પેસીમેનની સ્ટ્રેન્થ મળે છે એક્સ ટુ પ્લસ ત્રીજા સ્પેસીમેનની સ્ટ્રેન્થ મળે છે એક્સ થ્રી એટલે ત્રણ સ્પેસીમેન લીધેલા એ ત્રણે ત્રણ સ્પેસીમેનના સ્ટ્રેન્થોનો સરવાળો જેને આપણે ડિવાઈડ કરવાનો છે નંબર ઓફ સ્પેસીમેનથી તો આપણે કેટલા સ્પેસીમેન બનાવ્યા છે તો ત્રણ જેનાથી આપણને શું મળશે તો સરેરાશ સામર્થ્ય મીન સ્ટ્રેન્થ મળશે એક્સ બાર મીન સ્ટ્રેન્થને એક્સ બારથી ડિનોટ થાય છે બરાબર તો હવે આપણી ડેફિનેશન આવે છે વેરિયન્સ વેરિયન્સ એટલે એક્સ માઇનસ એક્સ બાર એટલે શું કે માની લો કે હું પહેલો જે સ્પેસીમેન છે પહેલો એ પહેલા સ્પેસીમેનનો વેરિયન્સ જે છે શોધવા માંગુ છું તો મને કઈ રીતે મળે તો પહેલા સ્પેસીમેન ઉપર મને સ્ટ્રેન્થ કેટલી મળી છે તો એક્સ વન બરાબર જેને મારે કોની સાથે કમ્પેર કરવાનું તો જે મને આ મીન સ્ટ્રેન્થ મળી છે સરેરાશ સામર્થ્ય તેની સાથે કમ્પેર કરીને એ બંને વચ્ચેનો તફાવત જે આપણને મળે એને કહેવાય છે વેરિયન્સ એટલે એક્સ માઇનસ એક્સ બાર એટલે જે તે નમૂનાનું સામર્થ્ય અને જે આપણી ટાર્ગેટ સ્ટ્રેન્થ
मीन्स ट्रांसलेशन में एडी बने वच्चे नो तफावत हो एक्स माइनस एक्स बार ए वेरियंस थी बराबर। तो आप दरेक स्पेसिमेन माटे वेरियंस शोधवा बराबर। तो पहला स्पेसिमेन शो आप बात करिए तो पहला स्पेसिमेन स्ट्रेंथ मने मळे छे एक्स वन ए पहला स्पेसिमेन स्ट्रेंथ अने आ छे मीन स्ट्रेंथ आपणे शोधी छे एक्स बार बंने वच्चे नो तफावत आपणे शोधीए तो ए पहला स्पेसिमेन नुं वेरियंस एक्स वन माइनस एक्स बार। एज रीते जो मारे बीजा स्पेसिमेन नो वेरियंस शोधवो होय तो बीजा स्पेसिमेन माटे स्ट्रेंथ छे एक्स टू अने मीन स्ट्रेंथ छे एक्स बार। तो एक्स टू अने एक्स बार वच्चे नो तफावत एक्स टू माइनस एक्स बार ए थाई वेरियंस कोनू तो बीजा स्पेसिमेन नू। अने एज रीते जो मारे त्रीजा स्पेसिमेन नू वेरियंस शोधवो होय तो त्रीजा स्पेसिमेन पर मने स्ट्रेंथ केटली मळे छे एक्स थ्री अने आपणे मीन स्ट्रेंथ केटली शोधी छे तो एक्स बार। तो एक्स थ्री अने एक्स बार ए बंने वच्चे नो छे तफावत होय ए आपणुं त्रीजा स्पेसिमेन नो वेरियंस थाय। तो वेरियंस में ख्याल आवे छे के कोई पण आपणे एक नमूनो लई लेवानो मानी लो कि हूँ पहलो स्पेसिमेन लऊं छुं तो पहला स्पेसिमेन नी स्ट्रेंथ छे एक्स वन जेने मारे मीन स्ट्रेंथ एक्स बार साथे कम्पेर करीने बंने वच्चे नो तफावत शोधवानो के एक्स वन माइनस एक्स बार। एज रीते बीजा स्पेसिमेन नी स्ट्रेंथ एक्स टू अने मीन स्ट्रेंथ एक्स बार वच्चे नो तफावत एटले एक्स टू माइनस एक्स बार। एज रीते त्रीजा स्पेसिमेन उपर स्ट्रेंथ मळी छे एक्स थ्री अने मीन स्ट्रेंथ एक्स बार तो एक्स थ्री माइनस एक्स बार। आ रीते आपणे वेरियंस जे छे शोधी शकीए। जे लास्ट कॉलम छे ए आपणे नेक्स्ट डेफिनेशन में समझीशुं। नेक्स्ट डेफिनेशन अपनी आवे छे स्टैंडर्ड डेविएशन जेने कहेवाय छे प्रमाणित विचलन विच इज डिनोटेड बाय सिग्मा। स्टैंडर्ड डेविएशन प्रमाणित विचलन माटे अपनी पास एक फॉर्म्यूला छे अहींया आगळ के सिग्मा दैट इज स्टैंडर्ड डेविएशन इज इक्वल टू अंडर रूट ऑफ समेशन ऑफ एक्स माइनस एक्स बार होल स्क्वेर डिवाइडेड बाय एन माइनस वन। ज्या सिग्मा शू हे तो स्टैंडर्ड डेविएशन प्रमाणित विचलन एन शू हो तो नंबर ऑफ स्पेसिमेन केटला आपणे केटला नमूनाओ तैयार करी रह्या छे केटला स्पेसिमेन तैयार करी रह्या छे ए एन थशे। तो वात आवे छे के समेशन ऑफ एक्स माइनस एक्स बार होल स्क्वेर ते आपणे क्यांथी शोधवुं तो सौथी पहेला आपणे वेरियंस शोधवो पड़शे। वेरियंस एटले एक्स माइनस एक्स बार जेनो आपणे स्क्वेर करी एंड देन आफ्टर आपणे समेशन करवुं पड़शे। तो आपणे टेबल में जे समझीए ओके आपणी फॉर्म्यूला में शुं छे के एक्स माइनस एक्स बार एक्स माइनस एक्स बार एटले वेरियंस जेनो आपणे स्क्वेर करवानो छे एंड देन आफ्टर एनु समेशन करवानुं छे बराबर। तो आजे एक्स माइनस एक्स बार आपणे शोधी काढ्यो छे वेरियंस तेनो आपणे सौथी पहेला तो स्क्वेर करशुं એટલે આપણી પાસે જે આ ચોથી કોલમ છે એનો સ્ક્વેર કરતા આપણને પાંચમી કોલમ મળે। માની લો કે પહેલા સ્પેસીમેન માટે મને વેરિયન્સ બે મળ્યો છે બે તો એનો સ્ક્વેર કરતા મને શું મળે ચાર। બીજા સ્પેસીમેન માટે મને વેરિયન્સ મળ્યો છે ચાર તો એનો સ્ક્વેર કરતા મને શું મળે સિક્સટીન બરાબર। ત્રીજા સ્પેસીમેન માટે मने वेरियंस मानी लो के मळ्यो छे पांच तो एनो स्क्वेर करता मने शुं मळे तो ट्वेंटी फाइव ख्याल आवे छे। एटले जे आपणने वेरियंस नी छे आ चौथी कॉलम मळी छे एनो आपणे स्क्वेर करवानो। आपणी चौथी कॉलम शुं हती के एक्स माइनस एक्स बार जेनो आपणे स्क्वेर करीए तो एक्स माइनस एक्स बार होल स्क्वेर बराबर। तो स्क्वेर करता जशुं अने फाइनली एनुं आपणे समेशन करशुं के पहला स्पेसिमेन माटे मने एक्स माइनस एक्स बार होल स्क्वेर नो आंसर मळ्यो छे चार वत्ता बीजा स्पेसिमेन माटे मळ्यो छे सोळ वत्ता त्रीजा स्पेसिमेन माटे मळ्यो छे पच्चीस एम करता मने शुं मळे समेशन ऑफ एक्स माइनस एक्स बार होल स्क्वेर ख्याल आवे छे के सौथी पहेला आपणे वेरियंस शोधशुं बराबर। एक वखत रिवाइज करी लईए कि आपणे त्रण नमूनाओ लीधा छे त्रणे त्रण नमूनाओ उपर आपणे टेस्ट परफॉर्म करी तो स्ट्रेंथ मळे छे पहेला स्पेसिमेन माटे एक्स वन बीजा स्पेसिमेन माटे एक्स टू त्रीजा स्पेसिमेन माटे एक्स थ्री। एना पछी आपणे शुं शोधवानुं छे तो मीन स्ट्रेंथ केवी रीते मळे
કે ત્રણે ત્રણ સ્પેસીમેનની જે સ્ટ્રેન્થ મળી છે એક્સ વન એક્સ ટુ એક્સ થ્રી એનો સરવાળો કરી એને સેનાથી ભાગવાનું છે તો નંબર ઓફ સ્પેસીમેન છે ત્રણ એટલે મીન સ્ટ્રેન્થ મળી જશે એક્સ બાર એક્સ માઇનસ એક્સ બાર એ શું છે આપણું વેરિયન્સ છે તો વેરિયન્સ કઈ રીતે મળે છે તો પહેલા સ્પેસીમેન માટે મને સ્ટ્રેન્થ મળી છે તો એક્સ વન એક્સ વન અને મીન સ્ટ્રેન્થ એક્સ બાર વચ્ચેનો તફાવત એ વેરિયન્સ થાય પહેલા સ્પેસીમેનનો એ જ રીતે ત્રીજા સ્પેસીમેનની વાત કરીએ તો સ્ટ્રેન્થ મળી છે એક્સ થ્રી અને મીન સ્ટ્રેન્થ મળી છે એક્સ બાર તો એક્સ થ્રી અને એક્સ બાર બંને વચ્ચેનો જે તફાવત હોય એ ત્રીજા સ્પેસીમેનનો વેરિયન્સ એટલે એક્સ માઇનસ એક્સ બાર એ વેરિયન્સ છે કોઈ પણ એક નમૂનાની સ્ટ્રેન્થ અને જે સરેરાશ સામર્થ્ય આપણને જે શોધ્યું છે એ બંને વચ્ચેનો તફાવત એટલે વેરિયન્સ અને લાસ્ટ કોલમમાં આપણે શું કરવાનું કે આપણે જે વેરિયન્સ શોધ્યો છે એનો સ્ક્વેર કરી લેવાનો ત્રણે ત્રણ સ્પેસીમેન માટે કરશું અને ફાઇનલી એનું આપણે ટોટલ મારી દઈશું જે આન્સર આપણો ક્યાં આવશે તો સ્ટાન્ડર્ડ ડેવિએશનના અહીંયા આગળ ફોર્મ્યુલામાં આવી જશે સમેશન ઓફ એક્સ માઇનસ એક્સ બાર હોલ સ્ક્વેર એટલે પહેલા આપણે વેરિયન્સ શોધશું એક્સ માઇનસ એક્સ બાર જેનો સ્ક્વેર કરશું અને ફાઇનલી એનું સમેશન કરશું બરાબર હવે એમ ટેન અને એમ ફિફ્ટીન ગ્રેડનું જો કોન્ક્રીટ આપણે રેડી કરી રહ્યું છે તો આ સ્ટાન્ડર્ડ ડેવિએશનની વેલ્યુ જે છે એ 3.5 ન્યૂટન પર એમએમ સ્ક્વેર કરતા વધારે નહીં હોવી જોઈએ એમ ટ્વેન્ટી અને એમ ટ્વેન્ટી ફાઈવ ગ્રેડનો જો કોન્ક્રીટ આપણે રેડી કર્યો છે તો સ્ટાન્ડર્ડ ડેવિએશનની વેલ્યુ જે છે 4 ન્યૂટન પર એમએમ સ્ક્વેર કરતા વધારે નહીં હોવી જોઈએ અને લાસ્ટલી એમ થર્ટી ટુ એમ ફિફ્ટી ગ્રેડનો જો આપણે કોન્ક્રીટ રેડી કરી રહ્યો છે તો સ્ટાન્ડર્ડ ડેવિએશન સિગ્માની વેલ્યુ 5 ન્યૂટન પર એમએમ સ્ક્વેર કરતા વધારે નહીં હોવી જોઈએ Thank you.